રાસાયણિક બંધન અને આણ્વીય રચના. પ્રસ્તાવના: દ્રવ્ય એક અથવા વધુ પ્રકારના તત્વોનું બનેલું હોય છે. નિષ્ક્રિય વાયુઓના પરમાણુ કુદરતમાં સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે, પણ સામાન્ય સંજોગોમાં અન્ય તત્વોના પરમાણુઓ સ્વતંત્ર ન રહેતા સંયોજિત સ્વરૂપે મળે છે. પરમાણુઓના સમૂહો ભેગા થઈ લાક્ષણિક ગુણધર્મો ધરાવતા સ્પીસીસ તરીકે અસ્તિત્વ ધરાવે છે, જેને અણુ તરીકે ઓળખવામાં આવે છે. અણુમાં રહેલા આ ઘટક પરમાણુઓને એકબીજા સાથે જકડી રાખતું કોઈ આકર્ષણ બળ હોવું જોઈએ. આમ જુદા જુદા ઘટકો પરમાણુ આયનને એકબીજા સાથે જોડી રાખતા આકર્ષણ બળને રાસાયણિક બંધ કહે છે. આ રાસાયણિક બંધને પરિણામે બનતા રાસાયણિક સંયોજનો કેટલાક પ્રશ્નો ઉપસ્થિત કરે છે, જેવા કે પરમાણુઓ શા માટે જોડાય છે, શા માટે કોઈ ચોક્કસ પ્રમાણમાં જોડાય છે, શા માટે અમુક જ પરમાણુઓ એકબીજા સાથે જોડાઈ શકે છે અને અન્ય સાથે કેમ નહીં, શા માટે અણુઓ કોઈ ચોક્કસ આકાર ધરાવે છે. આ બધા પ્રશ્નોના ઉત્તર કોસેલ-લુઈસ અભિગમ, vsepr સિદ્ધાંત, સંયોજકતા બંધનવાદ અને આણ્વીય કક્ષકવાદ જેવા સિદ્ધાંતોની મદદથી આપી શકાય છે. રાસાયણિક બંધનનો કોસેલ-લુઈસ અભિગમ. કોસેલ-લુઈસ અપ્રોચ ઓફ કેમિકલ બોન્ડિંગ. ઇલેક્ટ્રોનની સાપેક્ષમાં રાસાયણિક ઉત્પત્તિની સમજૂતી માટે ઘણા પ્રયત્નો થયા, પરંતુ 1916માં વૈજ્ઞાનિકો કોસેલ અને લુઈસે સંતોષકારક સમજૂતી આપી. લુઈસે પરમાણુને ધન વીજભારિત કર્નેલ તરીકે રજૂ કર્યો. આ કર્નેલમાં ઇલેક્ટ્રોન કેન્દ્ર અને અંદરની કક્ષામાં રહેલા હોય છે, જ્યારે બાહ્યકોષમાં 8 ઇલેક્ટ્રોન સમાવી શકાય છે. આમ સોડિયમ તત્વના બાહ્યતમ કોષમાં રહેલ એક ઇલેક્ટ્રોન સમઘનના એક છેડા પર હોય છે, જ્યારે નિષ્ક્રિય વાયુઓ હિલિયમ સિવાયના બધા જ 8 ઇલેક્ટ્રોન સમઘનના 8 છેડા ઉપર ગોઠવાયેલા હોય છે. લુઈસે નોંધ્યું કે જ્યારે પરમાણુઓ રાસાયણિક બંધથી જોડાયેલા હોય છે, ત્યારે તેઓ ઇલેક્ટ્રોન અષ્ટકની સ્થાયી રચના પ્રાપ્ત કરે છે. સોડિયમ તત્વનો પરમાણુ એક ઇલેક્ટ્રોન ગુમાવી Na+ સ્થાયી અષ્ટરચના મેળવે છે, જ્યારે ક્લોરીન તત્વનો પરમાણુ એક ઇલેક્ટ્રોન મેળવી Cl સ્થાયી અષ્ટરચના પ્રાપ્ત કરે છે. અણુઓ જેવા કે Cl2, O2, F2 વગેરે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી સ્થાયી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. અપવાદ H2. લુઈસ સંજ્ઞા. રાસાયણિક બંધની રચના દ્વારા અણુઓની રચનામાં ફક્ત બાહ્યતમ કોષમાં રહેલા ઇલેક્ટ્રોન જ ભાગ લે છે. આંતરિક કોષમાં રહેલા ઇલેક્ટ્રોન રક્ષિત હોવાને કારણે બંધની રચનામાં ભાગ લેતા નથી. તત્વના સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા દર્શાવવા માટે લુઈસે નીચે પ્રમાણે સંજ્ઞાનો ઉપયોગ કર્યો. દાખલા તરીકે આવર્ત કોષ્ટકના દ્વિતીય આવર્તના તત્વોના સંયોજકતા ઇલેક્ટ્રોન લુઈસની સંજ્ઞાથી આ મુજબ દર્શાવાય છે. તત્વની સંજ્ઞાની આસપાસ દર્શાવેલ ટપકાની સંખ્યાને જે તે તત્વના સંયોજકતા ઇલેક્ટ્રોન તરીકે ગણવામાં આવે છે. આ સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા સમૂહની સંયોજકતાની ગણતરી કરવામાં મદદરૂપ થઈ શકે છે. રાસાયણિક બંધન માટેનો કોસેલનો અભિગમ. આવર્ત કોષ્ટકમાં પ્રબળ વિદ્યુત ઋણમય હેલોજન તત્વો તથા પ્રબળ વિદ્યુતમય આલ્કલી તત્વો નિષ્ક્રિય વાયુથી અલગ પડે છે. હેલોજન તત્વ એક ઇલેક્ટ્રોન મેળવી ઋણ વીજભારિત બને છે, જ્યારે આલ્કલી ધાતુ તત્વો એક ઇલેક્ટ્રોન ગુમાવી ધન વીજભારિત બને છે. આ રીતે બનતા ધન વીજભારિત તથા ઋણ વીજભારિત આયનો નિષ્ક્રિય વાયુઓ હિલિયમ સિવાયના જેવું સ્થાયી ઇલેક્ટ્રોન બંધારણ પ્રાપ્ત કરે છે. તેની સામાન્ય ઇલેક્ટ્રોનીય રચના Ns2 Np6 અષ્ટકથી દર્શાવી શકાય. સ્થિર વિદ્યુત આકર્ષણ વડે આ ધનાયન અને ઋણાયન સ્થાયી થયેલ છે. આયનીય સંયોજનોની રચનામાં ઓછી આયનીકરણ
એન્થાલ્પી ધરાવતા પરમાણુઓ વધુ વિદ્યુત ઋણમયતા ધરાવતા પરમાણુઓ સાથે જોડાય છે અને આ જોડાણથી રચતા બંધને આયનીય બંધ કહે છે. તત્વની આયનીય બંધ બનાવવાની ક્ષમતાને વિદ્યુત સંયોજકતા ઇલેક્ટ્રોવેલન્સી કહે છે, જે તત્વના ગુમાવેલ કે મેળવેલ ઇલેક્ટ્રોનની સંખ્યા જેટલી હોય છે. સોડિયમ ક્લોરાઇડ સંયોજનની રચનામાં ઉદ્ભવતા આયનીય બંધની સમજૂતી નીચે મુજબ છે. Na(Ne3S1) gives Na plus Ne plus electron. 2. Cl Ne3S2 3p5 plus electron gives Ne3S2 3p6 or Ar. 3rd. Na plus plus Cl gives NaCl. ધનાયન અને ઋણાયન વચ્ચેના સ્થિર વિદ્યુતીય આકર્ષણને લીધે બનતા બંધને વિદ્યુત સંયોજક ઇલેક્ટ્રોવેલન્ટ બંધ કહે છે. કોસેલનો આ અભિગમ વિસ્તૃત સંખ્યાના સંયોજનોની ઉત્પત્તિ સમજાવી શકતો નથી.